sharing to see the screen. So today is our topic is dual table no concept. Now પહેલા તમને સમજી લો કે આ ડ્યુઅલ ટેબલ છે એ શું છે એકચ્યુઅલી, બરાબર? અને સિસ ડેટ આપણા બે કન્સેપ્ટ છે, ડ્યુઅલ ટેબલ એન્ડ સિસ ડેટ. બટ વોટ ઇઝ ડ્યુઅલ ટેબલ એકચ્યુઅલી? તો ટેબલનો કોન્સેપ્ટ તમને બધાને ખબર છે. 2 ડાયમેન્શનલ જે તમને ફિગર દેખાડવામાં આવે રો અને કોલમની, એને જનરલી ટેબલ કહેવાતું હોય છે. ડેટાબેઝની અંદર ડેટા છે, રેકોર્ડ્સ છે, બધા ટેબલમાં ક્યાંક ને ક્યાંક સ્ટોર થાય છે. ટેબલનો નાનામાં નાનો ભાગ, સ્મોલેસ્ટ પાર્ટ ઓફ ધ ટેબલ, ધેટ ઇઝ કોલ્ડ ફિલ્ડ. વેન રિલેટેડ ફિલ્ડ્સ આર કલેક્ટેડ, તો એને કહેવામાં આવે રેકોર્ડ અથવા તો તમારે રો ટેબલ માટે. તો એક રો થઈ, એવી નંબર ઓફ રોઝ, મલ્ટિપલ રોઝ જે કલેક્ટ થાય છે તો એને કહેવામાં આવે છે ફાઇલ. અને એ ફાઇલ તમારા RDBMS ની અંદર હોય છે ટેબલ. ધેટ મીન્સ ઇન રિલેશનલ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ રેકોર્ડ્સ આર સ્ટોર્ડ ઇન ટેબલ. તો આપણે અત્યાર સુધી જે પણ કન્સેપ્ટ જોયા, જે બધા કમાન્ડ જોયા, ક્રિએટ ટેબલના ને ટ્રંકેટ કમાન્ડ ને ડિલીટ ને ઓલ્ટર ને વોટએવર, જે પણ DDL ને DML કમાન્ડ્સ જોયા આપણે, તે આપણે બધા ટેબલ ઉપર એપ્લાય કરતા હતા, બરાબર? ધેટ મીન્સ વોટએવર કમાન્ડ વી want to apply, for that we must need a table. આટલું તમે સમજી શકો. અમુક વખત આપણે કોઈ મેથેમેટિકલ એક્સપ્રેશન કરવું હોય, એક સિમ્પલ એક્ઝામ્પલ આપું તો મારે એવું જોવું હોય કે 1+1 નો આન્સર શું આવે. ઓકે, મારે એવું જોવું હોય ખાલી કે 1+1 એનો આન્સર શું, તો એના માટે શું મારે આ રિઝલ્ટ જોવા માટે ફરજિયાત ટેબલ હોવું જરૂરી છે? કારણ કે તમને ખબર છે કે SQLમાં આપણે કંઈ પણ રિઝલ્ટ જોઈતું હોય, કાંઈ રિસ્પોન્સ જોઈતો હોય, તો એના માટે આપણે કમાન્ડ એન્ટર કરવો પડે. કોઈ ડેટાને આપણે એક્સેસ કરવા હોય તો એના માટે ટેબલ હોવું જોઈએ, તો જેથી કરીને ટેબલમાં ડેટા સ્ટોર હોય તો આપણે તેને એક્સેસ કરી શકીએ, તેવું આપણે અત્યાર સુધી શીખ્યા. પણ ઘણી વખત મારે, મેં હમણાં કીધું એમ કે 1+1 નો મારે આન્સર જોઈએ છે, તો એ વખતે શું મારે 1+1 માટે ફરજિયાત ડેટાને સ્ટોર કરવા પડશે તો મને આન્સર 2 મળશે? મારે મેથેમેટિકલ એક્સપ્રેશન એવું જોઈએ છે 3 × 5 નો આન્સર શું આવે, બરાબર? તમે એમ કહેશો કે સર એ તો અમને મોઢે જોઈએ ને 3 × 5 = 15, ચલો વાંધો નહીં, પણ 4720 × 1079 એનો મને આન્સર કો મોઢે નથી આવડતો. તો શું આવા આન્સર મેળવવા માટે મારે કોઈ ટેબલની અંદર ડેટા સ્ટોર કરવો ફરજિયાત છે? શું મારે ટેબલ હોવું જ જોઈએ એના માટે? તો એનો જવાબ છે એ ડ્યુઅલ ટેબલ આપે છે કે ભાઈ ના, એવું જરૂરી નથી કે અમુક સિચ્યુએશનમાં તમારે જે ડેટા તમને ઓરેકલ પ્રોવાઈડ કરી શકે છે, ફોર ધેટ ધેર ઇઝ નો નીડ ઓફ ટેબલ. તમારે ટેબલ બનાવવાની જરૂર નથી, એ તમને ઓરેકલ એટલો સપોર્ટ કરે છે. એની પાસે એક ડ્યુઅલ ટેબલ, DUAL, ડ્યુઅલ નામનું એક ટેબલ એની પાસે ઇનબિલ્ટ ટેબલ છે કે જે તમને આવા એક્સપ્રેશન અને અમુક બીજી ફેસિલિટી આપે છે કે જે તમે રન ટાઈમે એમાંથી જોઈ શકો છો. જે ડ્યુઅલ ટેબલ છે ધેટ ઇઝ પ્રોવાઇડેડ ઇનબિલ્ટ બાય ઓરેકલ, અને જેની અંદર તમે કોઈ ડેટાને સ્ટોર કરી શકતા નથી. અમુક ફંક્શનાલિટીઝ તમે ડ્યુઅલ ટેબલની એક્સેસ કરી શકો છો. દાખલા તરીકે અહીંયા આપણો આજનો એક ટોપિક છે સિસ ડેટ, ધેટ મીન્સ સિસ્ટમ ડેટ. તો તમારે સિસ્ટમ ડેટને એક્સેસ કરવી હોય તો ડ્યુઅલ ટેબલથી તમે યુઝ કરી શકો. તમારે કોઈ મેથેમેટિકલ એક્સપ્રેશન જોવું છે તો તમે ડ્યુઅલ ટેબલથી એને એક્સેસ કરી શકો. કયો યુઝર અત્યારે વર્કિંગ છે ઓરેકલ ઉપર, આપણે ઓરેકલની સ્ક્રીન ઉપર જ્યારે પહેલી વખત કમાન્ડ લખીએ છીએ ને, કનેક્ટ સિસ્ટમ, ધેટ સિસ્ટમ ઇઝ યુઝર નેમ. તો કયો યુઝર, આવા તમે અલગ અલગ ઘણા બધા યુઝર બનાવી શકો છો અને એને પ્રિવિલેજીસ આપી શકો છો. ધેટ વી હેવ સીન ઇન DBMS અને SQL ના ફીચરમાં આપણે જોયું. તો મલ્ટિપલ યુઝર હોય તો કયા યુઝરના લોગિનમાં તમે હાલ અત્યારે અવેલેબલ છો, તો એ વસ્તુ તમે ડ્યુઅલ ટેબલથી ફાઇન્ડ કરી શકો છો. તો ડ્યુઅલ ટેબલ આ રીતે કામ કરે છે કે અમુક ફંક્શનાલિટીઝ કે જે તમારે એના માટે ટેબલમાં ડેટા સ્ટોર કરવાની જરૂર નથી, કે એના માટે ટેબલ બનાવવાની જરૂર નથી. તમને ઓરેકલ એટલી ફેસિલિટી આપે છે કે એની અંદર એક ઇનબિલ્ટ ટેબલ બનેલું હોય છે, ડ્યુઅલ ટેબલ. એ ડ્યુઅલ ટેબલ તમને આ રીતની ફેસિલિટી આપે કે તમારે સિસ્ટમ ડેટ જોવી હોય, કોઈ મેથેમેટિકલ એક્સપ્રેશન જોવું હોય, કયો યુઝર છે ને, એની સિવાયની બીજી ઘણી ફેસિલિટી આપે છે. That is what the concept of dual table. Okay, content wise જોઈએ આપણે. In SQL, if we want to display anything on screen, we must have to use select command, and we must have to store the data in table, and we have to use select with from clause. એટલે આપણે સિલેક્ટ જે આપણે કોલમ લેવી હોય તે આપણે ગઈકાલે ડિસ્કસ કરીએ, અને ફ્રોમ કરીને ટેબલનું નામ લખવું પડે.
ધેટ મીન્સ કે ટેબલની અંદર જે ડેટા સ્ટોર થયેલા હોય તેમાંથી આપણે ડેટા એક્સેસ કરવા છે તો કયા ડેટા એક્સેસ કરવા છે સિલેક્ટની સાથે આવશે અને ફ્રોમ કરીને ટેબલનું નામ. બટ ઇન સમ સિચ્યુએશન, કેટલીક સિચ્યુએશનમાં દાખલા તરીકે આપણે કોઈ મેથેમેટિકલ એક્સપ્રેશન છે 3 into 5, એ આપણે એનો આન્સર મેળવવો હોય તો ફોર ધેટ ધેર ઇઝ નો નીડ ઓફ એની ટેબલ. બરાબર, તો ક્વેશ્ચન એવો થાય કે શું આના માટે આપણે આ એક્સપ્રેશનના આન્સરને હોલ્ડ કરવા માટે કોઈ ટેબલ હોવું ફરજિયાત છે? એનો આન્સર છે નો. That means there is no need to have any particular table, or there is no need to store any data in table if you want to evaluate the mathematical expression. જેવું કે 3 into 5 એનો આન્સર 15 છે, એ આપણે ડ્યુઅલ ટેબલ આપણને આપી શકે છે. Now what is that dual table? The dual table is a dummy table that is provided by default by Oracle. એ એક ડમી ટેબલ છે. બરાબર, ડમી એટલે શું, એનો મીનિંગ તમને ખબર છે કે જે ઓરિજિનલ ના હોય પણ એના બદલે તમને કંઈક કામ કરી આપતું એને કહેવાય ડમી ટેબલ. પ્રોક્સી ટેબલ તમે નથી કરતા ઘણી વખત ક્લાસમાં કે તમારો ફ્રેન્ડ ના આવેલો હોય તો તમે એના બદલે હાજરી પુરાવી દો, ત્યારે સર કે મેડમ એમ કે આ નંબર, એટલે તમે પાછળથી આમ મોઢું ઊંધું રાખીને યસ બોલી દો, એટલે એ પેલા તમારા ફ્રેન્ડની હાજરી આવી ગઈ. ઓકે, તો એ ઇઝ અ કાઇન્ડ ઓફ ડમી કે ઓરિજિનલ ટેબલ ક્યાંય સ્ટોર નથી, ઓરિજિનલ તમારા ડેટા ક્યાંય સ્ટોર નથી, પણ ઇવન ઇફ યુ વોન્ટ ટુ એક્સેસ સમ ડેટા લાઈક મેથેમેટિકલ એક્સપ્રેશન ઓર યુઝર નેમ ઓર વોટએવર સિસ્ટમ ડેટ, તો એ વખતે તમને આ ટેબલ છે તમને ડેટા પૂરો પાડે છે, એના માટે તમે ક્યાંય અલગથી ડેટાને સ્ટોર કરી રાખેલા નથી. સો ડ્યુઅલ ટેબલ in single statement, that is inbuilt statement provided by Oracle, it is a dummy table. તો અહીંયા તમારો ડ્યુઅલ ટેબલનો બેઝિક કન્સેપ્ટ ખબર પડવી જોઈએ, તમને ક્લિયર થઈ જવો જોઈએ તમારો કન્સેપ્ટ કે ડ્યુઅલ ટેબલ છે ડમી ટેબલ છે, આપણને ઓરેકલ બાય ડિફોલ્ટ આપે છે. શું છે એકચ્યુઅલી ડ્યુઅલ ટેબલનો કન્ટેન્ટ શું છે? તો ડ્યુઅલ ટેબલ ઇઝ અ સ્પેશિયલ વન રો વન કોલમ ટેબલ. એક પ્રકારનું ખાસ ટેબલ છે કે જે ની અંદર એક માત્ર રો છે ને એક માત્ર કોલમ. હવે એક રો ને એક કોલમ એટલે શું હોય? ટેબલમાં એક ફિલ્ડ હોય, એટલું તમે સમજી શકો. એક રો અને એક કોલમ એટલે તમે કેટલો ડેટા સ્ટોર કરી શકો અંદર, અથવા કેટલો ડેટા તમે એક્સેસ કરી શકો? તો એક માત્ર ફિલ્ડનો ડેટા એક્સેસ કરી શકો. ઓકે, ધેટ ટેબલ ઇઝ બાય ડિફોલ્ટ ઓરેકલ. અને બીજા ઘણા અધર ડેટાબેઝ ઇન્સ્ટોલેશનમાં પણ આવા પ્રકારના ઇનબિલ્ટ ટેબલ આપેલા હોય છે. શું હોય છે ટેબલ ડ્યુઅલ ટેબલની અંદર? તો ડ્યુઅલ ટેબલ પાસે એક varchar2 એક માત્ર ફિલ્ડ છે, તો એ ફિલ્ડને કોક તો ડેટા ટાઈપ હોવી જોઈએ, ડેટા ટાઈપ હોય તો એની કોઈક સાઇઝ તો હોવી જોઈએ. તો ડ્યુઅલ ટેબલમાં એક જે ફિલ્ડ છે એની ડેટા ટાઈપ છે varchar2 અને એની સાઇઝ છે 1. ઓકે, અને બાય ડિફોલ્ટ એની અંદર સ્ટોર થયેલી હોય છે વેલ્યુ x. અને ડ્યુઅલ ટેબલ છે એ ડેટા ડિક્શનરીનો જ એક ભાગ છે, પણ એમાં તમે એની સ્કીમામાં કોઈ ચેન્જ કરી શકતા નથી કોઈ પણ કમાન્ડથી. તમે ઘણા એમ વિચારતા કે ચલો ને આપણે વોલ્ટર કમાન્ડ યુઝ કરીએ ને varchar2 ની સાઇઝ 1 ના બદલે 10 કરી નાખીએ, varchar2 ના બદલે નંબર કરી નાખીએ, ડ્યુઅલ ટેબલનું નામ ડ્યુઅલ ચેન્જ કરીને બીજું કંઈ કરી નાખીએ. નો, યુ કેન નોટ ડુ ઇટ. ધેટ ઇઝ અ સિંગલ ટેબલ by default provided by Oracle. It is a part of data dictionary and you cannot make any change with the schema of this table. Okay, જોઈએ છીએ આપણે Oracle ની અંદર કે કેવી રીતે ડ્યુઅલ ટેબલ આપણને દેખાય છે. મેં અહીંયા Oracle ચાલુ કરેલું છે. સૌથી પહેલા આપણે કનેક્ટ કમાન્ડ વાપરીશું. કનેક્ટ પછી તમે જોઈ શકો છો કે હું અહીંયા યુઝર નેમ લખીશ. કનેક્ટ યુઝર નેમ, કનેક્ટ સિસ્ટમ. જીબી માંથી બોલું હું, પછી હું પાસવર્ડ લખું છું. ઓકે, કનેક્ટેડ આવી જાય તમે સમજી શકો છો કે આપણે ઓરેકલમાં કનેક્ટ થઈ ગયા. ક્લિયર સ્ક્રીન કરી દઈએ. હવે મારે જોવું છે કે જે આ ડ્યુઅલ ટેબલ છે એની સ્કીમા શું છે. તમને ખબર હોવી જોઈએ, યાદ હોવું જોઈએ કે સ્કીમા જોવા માટેનો કમાન્ડ છે ડિસ્ક્રાઇબ. તો ડિસ્ક્રાઇબ ડ્યુઅલ, નામ છે ડ્યુઅલ ટેબલનું, ડિસ્ક્રાઇબ પછી ટેબલનું નેમ. ઓકે, સેમીકોલન એન્ટર આપું છું. Here you can see only one row there. એક માત્ર રો છે ડમી નામની, એનું નામ છે ડમી, સોરી કોલમ, રો નહીં કોલમ. અને એની અંદર એની ડેટા ટાઈપ છે varchar2 અને એની સાઇઝ છે 1. એક માત્ર કોલમ અને એની અંદર તમને એક માત્ર રો તમને જોવા મળી શકે varchar2 જેની સાઇઝ હોય,
ડેટા ટાઈપ છે ને સિલેક્ટ છે 1. હવે આપણને ખબર છે સિલેક્ટ કમાન્ડ સિલેક્ટ સ્ટાર ફ્રોમ ડ્યુઅલ કરીએ તો આપણને ડ્યુઅલ ટેબલમાં જે બધી વસ્તુ આપણને જોવા મળે હું અહીંયા લખું છું સિલેક્ટ સ્ટાર ફ્રોમ ડ્યુઅલ. એનો મીનિંગ એમ થાય કે ડ્યુઅલ ટેબલમાં આપણને કંઈ પણ જે પણ ડેટા સ્ટોર થયેલો હોય દેખાડે. એન્ટર આપું તો તમને આન્સર મળશે ડી એન્ડ એક્સ, કારણ કે કોલમનું નામ છે ડમી એટલે અહીંયા ડી આવે. આપણને ખબર છે બાય ડિફોલ્ટ કોલમનું નામ જે હોય એ જ આપણા ડિસ્પ્લેની અંદર કોલમનું નામ આવે. અહીંયા ડી એટલા માટે છે કારણ કે આમ તો આખું નામ ડમી આવે, પણ અહીંયા એક જ કેરેક્ટરનું આ કોલમ છે એટલે પહેલો ડી આવ્યો અને એની કઈ અંદર વેલ્યુ સ્ટોર થયેલી છે તો કે એક્સ. હવે એક્સ કેમ કર્યું છે તો કે એક્સ કોઈ રેન્ડમ વેલ્યુ છે. આપણે તમે જ્યારે નાના હતા તો મેથ્સમાં ભણતા હતા ને, ધારો કે કોઈ વેલ્યુ એક્સ હોય તો એક્સ જ તમે કેમ ધારો દર વખતે? તમને એમ કહેવામાં આવે કે ધારો કે તમને એમ કહેવામાં આવે કે પિતાની ઉંમર છે એ પુત્રની ઉંમર કરતાં બમણી હોય અને પુત્રની ઉંમર 10 હોય તો પિતાની ઉંમર કેટલી થાય? તમે તરત શું કહેતા હતા? ધારો કે પુત્રની ઉંમર આટલી હોય એક્સ હોય તો એ વખતે તમે કેમ એક્સ થતા હતા રેન્ડમ વેલ્યુ? એવી રીતે ઓરેકલ પણ એક અહીંયા રેન્ડમ કેરેક્ટર રાખે છે, that is x. So x you can say that is a single value dumbly provided in dual table. Okay, so dual table નો કન્સેપ્ટ તમારો ક્લિયર થઈ જવો જોઈએ. અહીંયા મેં તમને બતાવેલું છે કે when you want to access the description of the dual table, what you can see when you are writing describe dual, you will have the data dictionary of, અથવા તો એને તમે કહી શકો કે સ્કીમા જોઈ શકો છો ડ્યુઅલ ટેબલની, જેમાં ડમી નામની એક કોલમ છે જેની ડેટા ટાઈપ છે varchar 2 અને જેની સાઇઝ છે 1. શું કામ કરે? ઇટ ઇઝ suitable for use in selecting a pseudo column. pseudo column ના કમાન્ડ છે, દાખલા તરીકે સિસ્ટમ ડેટ છે કે યુઝર છે, તે એવા સ્યુડો કોલમના જે કમાન્ડ છે એને રિસ્પોન્સ માટે ખાસ ડ્યુઅલ ટેબલનો યુઝ થાય છે. ડ્યુઅલ ટેબલની અંદર શું સ્ટોર થયેલું હોય છે તેના માટે તમે લખો સિલેક્ટ સ્ટાર ફ્રોમ ડ્યુઅલ તો તમને આન્સર મળે છે. કોલમનું નામ છે ડી ડમી અને એની અંદર વેલ્યુ હોય છે એક કેરેક્ટરની વેલ્યુ છે એક્સ. સો ડી સ્ટેન્ડ્સ ફોર ડમી એન્ડ એક્સ ઇઝ અ ડમી સિંગલ લેટર. ડ્યુઅલ ટેબલનો જે પણ તમને આઉટપુટ મળશે એ ક્યારેય કોઈ ટેબલમાં સ્ટોર થતો નથી, બરાબર? દાખલા તરીકે આપણે મેથેમેટિકલ એક્સપ્રેશનનો આન્સર ડ્યુઅલ ટેબલમાં જોઈએ છીએ ઓરેકલમાં, તો હું લખું છું અહીંયા સિલેક્ટ 1 + 3 ફ્રોમ ડ્યુઅલ, બરાબર? મારે 1 + 3 એક્સપ્રેશનનો આન્સર જોઈએ છીએ તો ફ્રોમ ડ્યુઅલ લખું છું. આન્સર 4. તો ધેટ મીન્સ કે મેથેમેટિકલ એક્સપ્રેશનનો આ જે આન્સર આપણને મળ્યો એ આન્સર છે ક્યાંય સ્ટોર થવાનો નથી, ધેટ ઇઝ ફોર ધ ડિસ્પ્લે એન્ડ રિઝલ્ટ પર્પઝ ઓનલી. આવું તમે બીજું આપણે કોઈ આપીએ મેથેમેટિકલ એક્સપ્રેશન સિલેક્ટ 13 × 8 ફ્રોમ ડ્યુઅલ, યુ વિલ ગેટ ધ આન્સર. ચલો યુઝરનું નામ જોઈએ. અત્યારે કયો યુઝર વર્કિંગમાં છે તો તમને ખબર છે કે જ્યારે આપણે SQL કનેક્ટ કર્યું એ વખતે આપણે કનેક્ટ સિસ્ટમ એવું લખી દીધું. સિસ્ટમ યુઝરનું નામ છે, જોઈએ સિલેક્ટ યુઝર ફ્રોમ ડ્યુઅલ. જોયું સિસ્ટમનું નામ આવે છે, સિસ્ટમ આવે છે, સિસ્ટમ આપણો યુઝર છે. ઓકે, અને બીજો એક કમાન્ડ છે sysdate. તો અહીંયા આપણને એટલી ખબર પડી કે ડ્યુઅલ થી આપણે શું આપણે એક્સેસ કરી શકીએ છીએ. હવે સિસ્ટમ ડેટનો કન્સેપ્ટ છે એટલે પછી એ જોયા પછી આપણે સિસ્ટમ ડેટ પણ કેવી રીતે ડ્યુઅલ ટેબલથી જોઈએ એ હમણાં જોઈએ. પહેલા સિસ્ટમ ડેટનો કન્સેપ્ટ જોઈ લઈએ. sysdate કહેવાય એને. સિસ્ટમ ડેટનું શોર્ટ ફોર્મ છે sysdate. એ એકચ્યુઅલી સ્યુડો કોલમ છે. શું તમને ડિસ્ક્રાઇબ કરે તો કરંટ ડેટ એન્ડ ટાઈમ, પણ ઓરેકલ તમને sysdate લખશો એટલે કરંટ ડેટ બતાવશે. હવે કરંટ ડેટ એટલે કઈ તો કે સિસ્ટમ ડેટ, બરાબર? તમારી સિસ્ટમની અંદર આજની ડેટ લખેલી હોય 31 ડિસેમ્બર, બરાબર, અને તમે એવું ઈચ્છતા હોય કે હું આમાં ડ્યુઅલ ટેબલમાં sysdate એપ્લાય કરું તો મને આજની ડેટ મળે 6 ઓગસ્ટ, તો એ ખોટું છે. એ સિસ્ટમની ડેટને કેપ્ચર કરે છે. તમારા સિસ્ટમની જે ડેટ હશે, બરાબર, તમારી સિસ્ટમ અપ ટુ ડેટ હશે તો તમને કમ્પ્લીટ ડેટ બતાવશે. So sysdate is a pseudo column that contains the current date and time. It is used with the dual table in select statement. અને ત્યારે તમને કરંટ ડેટ ડિસ્પ્લે કરે છે.
જે અગેન જે પણ ડિસ્પ્લે થશે ક્યાંય કોઈ ટેબલમાં સ્ટોર થવાનું નથી, તમે એને ખાલી ડિસ્પ્લે રિઝલ્ટ પર્પઝ જ યુઝ કરી શકો છો. જોઈએ આપણે કેવી રીતે આપણને સિસ્ટમ ડેટ મળે. લખવાનું છે શું? સિલેક્ટ SYSDATE સિલેક્ટ સિસ ડેટ ફ્રોમ ડ્યુઅલ. ડ્યુઅલ ટેબલમાંથી આપણે સિસ્ટમ ડેટને એક્સેસ કરવી છે. તો છે આજે 6 ઓગસ્ટ 20. એ બાય ડિફોલ્ટ ફોર્મેટ છે ડેટ. ડેટનું ઓરેકલ દ્વારા બાય ડિફોલ્ટ ફોર્મેટ કયું છે? તો કે DD-MON-YY એટલે 06 એટલે DD, MON એટલે AUG, જાન્યુઆરી હોય તો JAN, ટૂંકમાં 3 કેરેક્ટર આવે. ડિસેમ્બર હોય તો DEC, જુલાઈ હોય તો JUL. તો 6 ઓગસ્ટ અને YY એટલે 2020. 2019 હોત તો અહીંયા 19 બતાવે છે. તો અહીંયા આપણો આમ જો તો જે કન્સેપ્ટ શીખવાનો છે આજનો એ કમ્પ્લીટ થાય છે. ઓકે, dual table, that is a dummy table that is inbuilt provided by Oracle, which has a single column, single row value and a column that is the dummy column. Actually that it has the name of dummy and has data type as varchar2 and its size is 1. શું તમે યુઝ કરી શકો ડ્યુઅલ ટેબલનો? તો we can evaluate the mathematical expressions, we can have the username, even we can get the system date. Whatever the system date is there, we can get it from dual. Okay, જે આપણે જોયું હમણાં.